હેલો ગાઈસ, આજે આપણે ડેર વાયરલેસ કીબોર્ડ એન્ડ માઉસનો અનબોક્સિંગ કરવાના છીએ. આ એમેઝોન ઉપરથી ઓર્ડર કરેલ છે. આપ જોઈ શકો છો વિડીયોમાં જેમ આ કીબોર્ડ છે. આ માઉસની ડિઝાઇન ખૂબ જ સરસ કરેલ છે. ડિઝાઇનને લુક્સમાં ડેલનો બોસ જવાબ નથી. ઇઝી ટુ ગ્રીપ છે, ઇઝી ટુ યુઝ છે, એકદમ લાઇટ વેટ ને ગ્રીપિંગ પણ સારું છે. આ કીબોર્ડ છે ડેલનું વાયરલેસ. આપ જોઈ શકો છો કીબોર્ડની ડિઝાઇન ખૂબ જ સરસ છે. આ નમ લોક છે, આ સ્પેશિયલ બટન, આ વિડિયો પ્લેયરના કંટ્રોલર છે બધા. આપ જોઈ શકો છો એકદમ લાઇટ વેઇટ, સ્લિમ અને ખૂબ જ સરસ ડિઝાઇન છે. આમાં કીપેડની હાઈટ એડજસ્ટેબલ છે, વધારી પણ શકો છો. એકદમ સ્મૂથ કી છે, જબરદસ્ત છે આ ડેલનો મોડેલ. આનું માઉસ પણ સારું છે, એકદમ સ્મૂથ કી છે, ગ્રીપિંગ પણ સારું છે. બટન પણ સ્મૂથ છે, રોલર પણ સારું છે. આ બ્લૂટૂથ છે ડેલનું. સાથે સેલ પણ આપેલા છે એમને. એક સેલ આપણે માઉસમાં લાગશે તથા બાકીના બે સેલ કીબોર્ડમાં લાગશે. આ સેલ ડ્યુરો સેલ ના લોંગ લાઈફ આપ જોઈ શકો છો.